મારા હસબન્ડ પાટણ જવા માટે નાયતા બસ સ્ટેશન ઊભા હતા. એટલામાં શિવરી બાજુથી એક રિક્ષા આવી અને અમને પૂછ્યું કે તમારે પાટણ આવવાનું છે. તો અમે આ પાડીને રિક્ષામાં બેઠા. રિક્ષામાં પાછળની સીટમાં એક બેન બેઠેલા હતા. ડ્રાઈવરની બાજુમાં એક ભાઈ બેઠેલો. હું પાછળની સીટમાં એ બેનની બાજુમાં બેઠી. મારી જોડે મારી બેનની બેબી હતી ને એક થેલો. બેને મને કીધું કે તમે બેબીને સાચવો, થેલો સાઈડમાં મૂકી દો. ત્યાર પછી અમે પાટણ આવી મારા બેનને ઘરે આગળ ઉતર્યા. મને શક જતા તાત્કાલિક ઘરે આવીને મેં થેલો ચેક કર્યો, જેમાં રાખેલી સોનાની વગમાળા ગાયબ હતી. અમે તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચ્યા. ત્યાંથી એલસીબી ઓફિસ આવી, કેમેરા તપાસેલ. જે રિક્ષામાં અમે બેઠા હતા એ રિક્ષા કેમેરામાં દેખાઈ. પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી અને આ રિક્ષાને આદેશ પાસેથી પકડી. એમાં બેઠેલી એક મહિલા અને બે પુરુષોને અમારી ચોરી કરેલ વસ્તુ સાથે પકડ્યા. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. પાટણ પોલીસની ઝડપી કાર્યવાહીના લીધે આરોપીઓ પકડાયેલ છે, જેથી હું પાટણ પોલીસનો દિલથી આભાર માનું છું.